મેં આ કોમ્બિનેશનની ડીશ બનાવીને અને તેની સાથે પાલક પનીર પણ બનાવ્યું હતું, પણ તમે નહીં માનો, પાલક પનીર બધું એમ જ પડ્યું રહ્યું અને નાના મોટા સૌને આ ચોળાની દાળ, ખાટી મીઠી તીખી ચટણી અને બ્રેડ સાથે એટલું બધું ભાવ્યું ને કે ના પૂછો વાત. ઉનાળાની આ ગરમીમાં બધી રસોઈ તો થઈ જાય, પણ ગરમીમાં રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા બનાવવા એટલા અઘરા ને કે ના પૂછો વાત. તો કિચન સિરીઝમાં આજે એક નવી દાળની વાનગી સાથે કાચી કેરીની ખાસ ઉપયોગી ચટણી બપોરે કે સાંજે બનાવી શકાય ને તેવી નવી વાનગીનો સ્વાદિષ્ટ કોમ્બો બનાવશું. પણ આ વિડીયો જોતા પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી અમારી ચેનલ પર રોજ મુકાતા ઉપયોગી વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. આજે અહીં મેં ચોળાની દાળ પોણો કપ લીધી છે. અડદની દાળથી સહેજ ડાર્ક કલરની લાગતી ચોળાની દાળ બિલકુલ અલગ સ્વાદની અને વધારે મીઠી હોય છે. ચોળાની દાળને મોટા બાઉલમાં ઉમેરી દીધા પછી તેમાં લગભગ 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. હવે દાળને ઘસી અને સાફ કરવાની છે. ચણાની, તુવેરની, અડદની કે પછી મગની દાળ કરતાં ઓછી જાણીતી ચોળાની દાળ વિટામિન સી, મેગ્નેશિયમ, ફાઇબરથી ભરપૂર છે, જેથી તે શરીરના આંતરિક અંગોને અંદરથી સાફ કરી પાચન શક્તિ વધારે છે. અનિદ્રા, એનિમિયા માટે ખૂબ ફાયદાકારક અને ડાયાબિટીસ કંટ્રોલ કરનાર છે. અહીં દાળ પાણીમાં સાફ થઈ ગયા પછી એ પાણી કાઢી લઈશું. હવે આ દાળમાં વધુ 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી લગભગ 1 થી 1.5 કલાક પલાળવા માટે રાખી દેવાની છે. લગભગ 1.5 કલાક પછી બાઉલનું ઢાંકણ ખોલતા દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને સાઇઝમાં મોટી પણ થઈ ગઈ છે. ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે સૂકું લાલ મરચું ઉમેરશું. 2 તજ અને લવિંગના ટુકડા પણ ઉમેરી દેવાના છે. સાથે મીઠા લીમડાના પાન ઉમેરશું. તુરંત જ વઘારમાં બધું ફૂટી અને ઉપર આવવા લાગે છે એટલે સહેજ એવી હિંગ પણ ઉમેરી દઈશું. વઘારમાં બધા મસાલા સતળાવાની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં 1 નાની ડુંગળી અને 1 લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. બંનેને સહેજ એવા વઘારમાં મિક્સ કરી દઈશું અને સાથે અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. હવે તુરંત જ આદુની પેસ્ટને સતળાતા ડુંગળી મરચાં સાથે સાતળશું. અહીં જુઓ, આટલા જ સમયમાં ડુંગળી સતળાઈ સહેજ ગોલ્ડન બ્રાઉન સોફ્ટ થઈ ગઈ છે. તો હવે તુરંત જ પલાળેલી ચોળાની દાળ છે ને તે પાણીમાંથી નિતારી વઘારમાં ઉમેરી દેવાની છે. ધીમે ધીમે બધી દાળને નિતારતા જઈ અને વઘારમાં ઉમેરી દઈશું. અહીં બધી દાળ ઉમેરાઈ જાય ને એટલે સાથે મસાલો પણ કરી લેવાનો છે. તેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 3/4 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું અને 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દેવાનું છે. બધા મસાલા ઉમેરાઈ જાય ને એટલે હવે બધું મિક્સ કરી દઈશું, જેથી દાળ સાથે મસાલા ભળી જાય અને સહેજ એવા સતળાઈ પણ જાય. હવે મસાલા દાળ સાથે મિક્સ થઈ અને સતળાઈ જાય ને એટલે પોણો કપ દાળ સામે પોણો કપ પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે આજે આપણે અહીં એકદમ વધારે દાળ નથી બાફવાની. પાણી ઉમેરાઈ જાય ને એટલે કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે કઢાઈને બીજા ગેસ પર ટ્રાન્સફર કરી ગેસની લો ફ્લેમ પર તવો રાખશું અને ફરી તવા ઉપર આ દાળની કઢાઈને ચડવા રાખશું, જેથી એકદમ લો ફ્લેમ પર તવાના એક સરખા તાપમાન પર દાળ ચડી જાય, સાથે સાથે તેનો એકદમ દાણે દાણો છૂટો રહે અને આખો પણ રહે. દાળ ચડે છે ને એ દરમિયાન આપણે આ દાળ સાથે ખાવા માટે એક મસ્ત મજાની કેરીની ચટણી બનાવીએ. અહીં મેં એક નાની સાઈઝની કાચી કેરી લીધી છે. આ કેરીમાંથી અડધી કેરીનો ઉપયોગ કરશું. પ્રથમ અડધી કાચી કેરીની છાલ ઉખાડી લેવાની છે. કેરીની છાલ ઉખાડ્યા પછી કેરીને નાના મોટા ટુકડામાં કટ કરી લેવાની છે. આપણે ટુકડા નાના કે મોટા કરશું, કારણ કે આપણે તો કેરીની ચટણી બનાવી છે. બધા ટુકડા થઈ જાય ને એટલે હવે કેરીના ટુકડાને ચટણીના જારમાં ઉમેરી દેવાના છે. હવે સાથે તેમાં 1 લીલું મરચું ઉમેરશું. 3 કળી લસણ ઉમેરી દેવાની છે. સાથે અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરશું. અડધી ટીસ્પૂન આખું જીરું ઉમેરશું. 1 ટીસ્પૂન આખી ભરી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ ઉમેરશું. અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. છેલ્લે સ્વાદના પ્રમાણથી થોડો વધારે ગોળ ઉમેરશું, જેથી ખાટી કેરી સાથે ગળપણ બેલેન્સ થઈ જાય. હવે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી ચટણી બરાબર પીસાઈ પણ જાય. ઝાડનું ઢાંકણ ઢાંકી બધું એકદમ સરસ રીતે પીસી લેવાનું છે. પીસ્યા પછી ઢાંકણ ખોલીને અહીં જુઓ, એકદમ સરસ પીસાય ખાટી મીઠી તીખી કાચી કેરી લસણની ગોળવાળી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. આ ખાટી મીઠી તીખી ચટણી આજની આ બનાવાતી વાનગીમાં એક અલગ જ સ્વાદ સાથે વાનગીને વધારે ટેસ્ટી બનાવે છે અને બીજા કોઈ પણ વધારે મસાલા ઉમેરવાની જરૂર જ નથી રહેતી. સાથે જ આ ચટણીને બનાવી અને કાચના કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં રાખી દો ને તો અઠવાડિયા સુધી એ સ્વાદની અને સારી રહેશે.
ચટણી બનાવ્યા પછી તવા પર ચડતી દાળની કઢાઈનું ઢાંકણ ખોલી અને દાળ ચેક કરશું. અહીં દાળ ચડી રહી છે, પાણી થોડું એવું ઓછું થયું છે. દાળને ચમચામાં લઈ અને પ્રેસ કરશું. હજી દાળ પૂરી ચડી નથી એટલે ફરીથી ઢાંકણ ઢાંકી દાળને ચડવા દેવાની છે. દાળ ચડે છે ને એ દરમિયાન આ ઉનાળાની ગરમીમાં રોટલી પરાઠા કરવાનો કંટાળો આવતો હોય ને તો આ જ દાળ સાથે ખાવામાં એક અલગ જ અને વધુ સારું કોમ્બિનેશન બને ને એટલે મેં અહીં ઘઉંની બ્રાઉન બ્રેડ લીધી છે. તો ગેસની લો ફ્લેમ પર ગરમ થતા તવામાં 2 બ્રેડ ગોઠવી દઈશું. હવે બ્રેડની આજુબાજુ પસંદગી પ્રમાણે ઘી ઉમેરી દેવાનું છે. આજે મેં અહીં બ્રાઉન બ્રેડ લીધી છે, પણ બ્રાઉન બ્રેડના બદલે વ્હાઇટ બ્રેડ પણ લઈ શકાય છે. બ્રેડની આસપાસ ઘી ઉમેર્યા પછી બ્રેડને પ્રેસ કરી અને શેકશું, જેથી તે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની અને ક્રિસ્પી શેકાઈ જાય. હવે સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પણ થોડું એવું ઘી ઉમેરી પ્રેસ કરતા જઈ અને બ્રેડને શેકવાની છે. બંને બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને તેવી શેકી લઈશું. બસ બંને બાજુ બ્રેડ શેકાઈ જાય ને એટલે હવે બ્રેડને તવા પરથી એક ડીશમાં કાઢી લેવાની છે. અને આ જ રીતે હવે વધુ બ્રેડ તવા પર ગોઠવી અને શેકી લેવાની છે. અહીં બધી બ્રેડ ફક્ત શેકી જ લેવાની જ છે, એટલે રોટલી પરાઠાને બદલે આ ઘઉંની બ્રેડ શેકવી સરળ રહે છે અને ગરમીમાં વધારે સમય ઊભું પણ નહીં રહેવું પડે. બસ બ્રેડ શેકાતાને લગભગ 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એ દરમિયાન ચડતી ચોળાની દાળની કઢાઈનું ઢાંકણ ખોલી લઈશું. અહીં એકદમ હળવે હાથે ચમચા વડે સહેજ એવું મિક્સ કરશું અને મિક્સ કર્યા પછી દાળ ચેક કરશું. દાળ હાથથી પ્રેસ કરતાં આખી પ્રેસ થઈ જાય છે અને સાથે દાળના દાણા છે ને તે આખા રહ્યા છે. દાળ એકદમ સરસ ચડી ગઈ છે તો વધારે 1/8 કપ જેટલું પાણી ઉમેરશું. એટલે આખી આ ચડેલી દાળમાં માત્ર સહેજ એવો રસો બનશે ને તો દાળ જમવામાં બહુ જ સરસ લાગશે. હવે ઉપરથી સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું અને ગેસ બંધ કરી દેવાનો છે. આ જોઈને તમને થશે કે આ તો વળે કેવું કોમ્બિનેશન અને સ્વાદે કેવું લાગતું હશે, પણ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ દાળને આપણે અલગ જ રીતે પીરસવાના છીએ. તેના માટે કાચી કેરીની લસણની ખાટી મીઠી લાલ ચટણી અને બ્રેડ સાથે ગરમા ગરમ ચોળાની સ્વાદિષ્ટ દાળ પીરસશું. સહેજ એવા રસા સાથે ચોળાની દાળ પીરસાઈ જાય ને એટલે તેના પર બનાવેલી કાચી કેરી લસણની ગોળવાળી ખાટી મીઠી તીખી ચટણી ઉમેરી દઈશું. અહીં આ ચટણી તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. ચટણી ઉમેરાઈ જાય ને પછી બીજી કોઈ પણ વધારે ચટણી કે મસાલા ઉમેરવાની જરૂર જ નહીં રહે. હવે તેની ઉપર સમારેલા ડુંગળીના ટુકડા ઉમેરી દઈશું. થોડા એવા ડુંગળીના ટુકડા ઉમેર્યા પછી થોડી એવી ઝીણી સેવ પણ ઉમેરી દેવાની છે અને સેવ ઉમેર્યા પછી થોડી એવી સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું. બસ ચોળાની દાળમાં માત્ર આટલું જ ઉમેરી દો અને પછી બ્રેડના એક ટુકડામાં આ સ્વાદિષ્ટ દાળ લઈ અને એક જ બાઈટ ટેસ્ટ કરો ને તમે આખી ડીશ ખાવા માટે મન રોકાશે જ નહીં, એ 100% શ્યોર. કારણ કે મેં આ કોમ્બિનેશનની ડીશ બનાવીને અને તેની સાથે પાલક પનીર પણ બનાવ્યું હતું, પણ તમે નહીં માનો, પાલક પનીર બધું એમ જ પડ્યું રહ્યું અને નાના મોટા સૌને આ ચોળાની દાળ ખાટી મીઠી તીખી ચટણી અને બ્રેડ સાથે એટલું બધું ભાવ્યું ને કે ના પૂછો વાત. તો ફ્રેન્ડ્સ, હું પર્સનલી કહીશ આ ઉનાળામાં બપોરે કે સાંજે ફક્ત ચોળાની સ્વાદિષ્ટ દાળ જ બનાવવાની રહેશે અને કેરી લસણની ખાટી મીઠી ચટણી વહેલી બનાવી ફ્રીજમાં રાખી દો ને તો દાળ બને ને ત્યાં સુધી બ્રેડ પણ શેકાઈ જશે અને માત્ર 15 થી 20 મિનિટમાં એક અલગ જ સ્વાદિષ્ટ કોમ્બિનેશન તૈયાર થઈ જશે, જે બધાને ખૂબ જ ભાવશે જ ભાવશે. તો આ જલ્દી બનતી રેસીપી એક વખત તો જરૂરથી બનાવજો અને પછી તમે કહેજો કે આ રેસીપીનો સ્વાદ તમને કેવો લાગ્યો. કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને આ બધી રેસીપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી આ બધી રેસીપી તમે ફેસબુક પર પણ જોઈ શકો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.